સો વેરી ગુડ ઇવનિંગ એવરીવન, સ્વાગત છે તમારા બધાનું ફરી પાછું ગુજરાત એક્ઝામ ઇન્ટરના મસ્ત લેક્ચરમાં. સર, હું છું દીક્ષિત તેરિયા, મારો બાયો છે અને અનએકેડમીનો અહીં લોગો દેખાય છે. અનએકેડમીના લોગોમાં તમે મને ફોલો કરી શકો છો, જ્યાં છે લાઈવ ટેસ્ટ, અનલિમિટેડ એક્સેસ, ડેઇલી ક્લાસીસ, સ્ટ્રક્ચર કોર્સિસ એન્ડ મેની મોર થિંગ. અહીંયા એક મહિનાથી લઈને 24 મંથ સુધીના તમે સબસ્ક્રિપ્શન ખરીદી શકો છો. પણ અગર તમે ખરીદો તો ડોન્ટ ફોરગેટ ટુ યુઝ માય કોડ, મારો કોડ છે લાઈવ ડીટી. વન મોર થિંગ, એક મહિનાથી 24 મહિનામાં તમે કોડ જ્યારે કહીશો લાઈવ ડીટી મારો યુઝ કરશો તો સર આ કોડ યુઝ કર્યા પછી તમને એક ડિસ્કાઉન્ટ મળશે. ડિસ્કાઉન્ટનો પૂરેપૂરો ઉપયોગ કરજો અને ફટાફટ આ સ્કીમનો લાભ લઈ અને તમારા ફ્યુચરને ફટાફટ આપણે બનાવવાનું છે તો મહેનત કરવા લાગી જાવ. ચલો સર, શરૂ કરી આજના લેક્ચરને. આપણે લાસ્ટ ટાઈમ જ્યાંથી લેક્ચર મૂક્યો હતો ત્યાંથી પહેલાં હું તમને બધાને લઈ જાઉં છું અને પછી આપણે આગળ વધીએ છીએ. ઓકે, સો લાસ્ટ ટાઈમ વીવર આપણે ક્યાં હતા સાહેબ? તો કે આપણે હતા 500ની નોટ વાળો, મેં લાસ્ટ સીન તમને બતાવ્યો હતો. યસ, યાદ આવી ગયું. કેબિન એડમિશન આવી ગયું ત્યાં સુધી બધી વાત થઈ હતી અને હવે અહીંથી આપણે આગળ વધવાનું છે. સી, સો સંવિધાન સભામાં તમામ બંધારણ બન્યા બાદ સર્વોપરી બંધારણ જ હતું એવું નક્કી થયું. એની સાથે જેમાં પ્રિન્સિપલ સેટના સભ્યો, રાજા મહારાજા, નવાબ કુલ 93 લોકો હતા. એની સાથે જ્યારે આ બધા છૂટાશે 293 થયા, તો પ્રિન્સિપલ સેટના 293, પ્રોવિન્શિયલ એસેમ્બલીના 293 અને પ્રિન્સિપલ સેટના 93 લોકો હતા. રાઈટ, ટોટલ ઇટ વુડ બી મોર દેન 300, નિયર અબાઉટ 400. કેબિનેટ મિશનને કોણે કોણે આ પાડી? તો જીનાયા તો ખૂબ મોટું પાકિસ્તાન દેખાયું હતું, હાજ પડવા છે ડેફિનેટલી, જેને તો દેખાય છે. ચોખ્ખી વાત છે, ખા હવે મારી હા છે, તો જીનાયા તો ડેફિનેટલી હા પાડી. 10 જૂન 1947 લોકોના આશ્રય વચ્ચે મુસ્લિમ લીગ હા પાડી, પરંતુ કોંગ્રેસે ના કહી. ગ્રુપિંગ જરૂરી ન લાગ્યા કોંગ્રેસને, કોંગ્રેસ કીધું કે નહીં, ગ્રુપિંગ શુડ નોટ બી કમ્પલસરી, એમના જે કર્યું કરો. રાઈટ, તો ગ્રુપિંગ રદ કરવાના. તો ગાંધીજીએ ના પાડી. કેબિનેટ મિશનને આ વાત યોગ્ય લાગતા કોંગ્રેસ તરફે નિર્ણય આપ્યો, જેને કોંગ્રેસ સ્વીકાર્યો. તો ઓગસ્ટ 1947 એને મંજૂરી આપી દીધી. હવે આ બાજુ જીના સાથેની બેઠક થઈ. બેઠક જેણે નવસી, આ બેઠક જેને બાપુ અને જીના બંને છટકો આપ્યો અને એ બેઠકમાં જે એક ડિસિઝન લેવો, પણ ડિસિઝન એટલું બધું ઇમ્પોર્ટન્ટ હતું નહીં. પણ છતાં બી એ વિડીયો મારે તમને દેખાડવો બહુ જરૂરી છે, બહુ કામનો છે વિડીયો. લેટ સી કે શું બાપુ અને એક્ઝેક્ટલી બોથ ધે વર વોન્ટ. મે આઈ હેવ સમ સોલ્ટ પ્લીઝ? શ્યોર. मेरे भाई जिना, आई विल प्लीज विथ यू 70 times 7 इफ द नीड बी, बट आई कैन नेवर अग्री टू योर आइडिया ऑफ डिवाइडिंग इंडिया. इन दैट केस लेट्स अग्री टू डिसअग्री ऑन द क्वेश्चन ऑफ पार्टीशन, but I am entirely with you on the question of signing an appeal to both Hindus and Muslims to keep peace. If you want, you can have a look at the draft typed by my assistant. I need not read anything that you ask me to sign. Pehle aap. તો અહીંયા જોઈ શકાય છે કે કઈ રીતે હાઉ ધે એક્ઝિક્યુટ ને કઈ રીતે એ લોકોએ પ્લાનિંગ કરી અને આખે આખું વી કેન સે ધેટ ઇટ્સ અ કાઇન્ડ ઓફ યુ નો કે એનો પ્લાનિંગ આખો અલગ હતો અને બાપુને એમાં કન્વિન્સ કરી લીધા, જીના એ આકલ આપી ડાયરેક્ટ એક્શન લઈને. જીના હવે આ આટલું થયા પછી બી એક્ચુઅલમાં એવું હતું કે ખબર હતી જ નહીં કે દેવર નોટ ઇન પ્લાન. એક્ચુઅલમાં એ લોકોને એવું હતું કે જ્યારે જીનાને એમ હતું કે હું આજે કરાર કરું છું, કરાર થઈ જશે બાપુ સાથે, બાપુ નહેરુ અને સરદારને મનાવી લેશે, નહેરુ અને સરદારને મનાવી લેશે, પછી મને જે જોઈએ છે મને મળી જશે, બાપુને જોઈએ છે બાપુને મળી જશે, ધેટ ઇઝ અખંડ ભારત. અબ મેઇન થિંગ ઇઝ દેટ કે ડાયરેક્ટ એક્શન દે શું કામ? તેવો રીઝન એક જ હતો કે જીનાની વાત ન માન્યા. જીનાની વાત શું કામ ન માન્યા? કેમ કે જીનાએ જે વાત કહી એ બાપુ તો માની રહે, બટ સરદાર એન્ડ
नेहरू वॉज नॉट कन्विंस्ड, दे वर नॉट कन्विंस्ड, दे वांट के नहीं भाई, हाउ केन वी, हमें आ पॉसिबल छे नहीं, हमें आनो नहीं करी सकते. नाउ सी द मेन थिंग इज के हवे आ वात ने केम कन्विंस करवी. सी अगर तुम वीडियो नो लास्ट पार्ट अगर जो इफ यू हैव सीन एकदम मस्त क्रिएटिंग जो छे तो तुमने यू विल फेस दिस चीज. हूं तुमने लास्ट पार्ट बताऊं, पहले आप लॉर्ड माउंट सरदार जो सरदार के लिए कुछ समझ है. सो व्हाट आई मीन टू से इज के एक्चुअल में आ तो खबर है तू नहीं क्या वो भी थे तो यहां पॉइंट ये छे कि बापू नी अत्यारे वैल्यू शो छे व्हाट एग्जैक्टली बापू स्टैंड ऑन हिज ऑन वैल्यूज, मतलब एनी वैल्यूज छे के नहीं, द मेन क्वेश्चन इज दैट. एंड सरदार वो क्लियर कटता के नहीं दिस इज नॉट एक्सेप्टेबल एट ऑल, this is ridiculous according to him. Nehru is also supporting Sardar, Nehru bhi Sardar sath lagu ki yes Sardar is right, absolutely right, ke this is not at all tolerable, asan thai shakem che ani ne ano hu jo. Ab agar dhyan thi jova jaye to agar aa baat nu possible etla mate apne thoru badhai tough etla mate lage, because see jare bhi whenever you like अगर तुम साचे जो देश ने आजादी अपना मांगो छो तो देर इज नो नीड ऑफ एट ऑल, बिल्कुल जरूर नहीं कि तुम आ करो छो कि जेथी करीने तुमने इश्यूज थाय प्रॉब्लम थे नहीं, बिकॉज यू डोंट नीड टू डू दिस, ए करवाने बिल्कुल जरूर छे नहीं. नाउ सी लास्ट थिंग, लास्ट मोमेंट में सरदार छे एक डिसीजन ले छे एंड जीनानी जे डायरेक्ट एक्शन हाकल छे ये बाद में देश आखा ने तबाह करे छे. बंगाल कलकत्ता में एटलीस्ट एम ज मात्र 5000 लोग छे एक दिवस में मरी जाए छे. અને પરિણામે 16 જુલાઈ ડાયરેક્ટ એક્શન ડેપો મોંઘો પડે છે ઓગસ્ટ મહિનામાં. સો ધેટ્સ હાઉ ભારત એક વેચાઈ ગયું બે ભાગમાં અને આ રીતે અહીંથી શરૂઆત થઈ છે એક ફાઇનલ અલ્ટિમેટ ડેસ્ટિનેશનનો ખ્યાલ. ઓકે સો ધેટ્સ ઓલ અબાઉટ ધ ટાઈમ એન્ડ એક મહિનાથી 24 મહિના સુધીનું મારું સબસ્ક્રિપ્શન લેવું હોય તો લાઈવ ડીટ ઇઝ માય કોડ, આ કોડ યુઝ કરશો એક મહિના માટે યુઝ કરશો તો 7000 તમને થઈ જશે 6300, પણ અગર તમે 24 મહિના માટે એટલે કે બે વર્ષ માટે યુઝ કરશો તો 8400 થઈ જશે 7560. જેવું તમે પેમેન્ટ કરવા જશો એટલે તમને પૂછશે ક્રેડિટ વિશે, તમે ક્રેડિટ પણ દાખલ કરી શકો અને ક્રેડિટ દાખલ કરશો એટલે તમને ક્રેડિટના પણ ફાયદા મળશે. ઓકે ચલો સો થેન્ક યુ સો મચ, મળીએ બહુ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આ મારા કોડનો યુઝ કરજો, 10% ડિસ્કાઉન્ટ મળશે લાઈવ ડીટી કોડ. સબસ્ક્રાઇબ કરો આ ચેનલને એન્ડ ગુજરાત એક્ઝામ ઇન્ટરને વધુ ને વધુ લોકો સુધી પહોંચાડો. ચલો થેન્ક યુ સો મચ એન્ડ પ્લીઝ ટેક કેર ઓફ યોર સેલ્ફ, તમારું બધાનું ધ્યાન રાખજો. થેન્ક યુ, બાય બાય, ટાટા, સી યુ.